हेलो फ्रेंड्स, आज हूँ तमारी साथे शेर करीश मकाईमांथी दाणा काढवानी रीत। आज आपणे कोईपण कटरनो उपयोग कर्या वगर फक्त 1 मिनिटमांथी मकाईमांथी दाणा काढवानी रीत जोईशुं। आ रीते मोस्ट ऑफ तमारा मकाईना दाणा एकदम आखे आखा निकळशे, बहार जेवा ज। हवे जे मकाईमांथी दाणा काढवाना होय तेमांथी पहेला आपणे बधी मकाईना रेशा काढी लेवाना, पछी जे सीधी लाइन होय मकाईमां दाणामां ए गोतवानी। आ તમે જોઈ શકો છો, આ સીધી લાઈન છે। તો હવે ચપ્પુ કે પછી ચમચીનો પાછળનો ભાગ એનાથી એક લાઈન આવી રીતે આપણે ચમચીથી કે પછી ચપ્પાથી કોતરી લેવાની। આ એક લાઈનના જ મકાઈના દાણા તમારા થોડાક વગડશે, બાકી આપણે પાછળથી એક પણ મકાઈનો દાણો વગડશે નહીં। બસ તો આને સાઈડમાં કાઢી લેવાનું અને હવે આવી રીતે હાથેથી તમે બીજી બાજુ પ્રેસ કરશો એટલે તમારા મકાઈના દાણા તૂટી જશે। તમે જોઈ શકો છો, ઉપરથી સ્ટાર્ટ કરો કે નીચેથી કોઈ વાંધો નહીં। બસ આવી રીતે બીજી બાજુ પ્રેસ કરશો એટલે બધાય મકાઈના દાણા આવી રીતે ફટાફટ છૂટા પડતા જશે। બસ આ રીતે તમારે એને વિરુદ્ધ દિશામાં એને પ્રેસ કરવાનું એટલે બધાય મકાઈના દાણા નીકળી જશે અને આખે આખા દાણા નીકળશે, એક પણ તૂટશે નહીં। તમે જોઈ શકો છો, બધા જ મકાઈના દાણા આખે આખા છે। આપણે જે ફ્રોઝન પેકેટના મકાઈના દાણા લાવીએ છીએ તેવા જ આ મકાઈના દાણા થઈ ગયા છે। તો બસ આ રીતે તમે ફટાફટ ગમે તેટલી મકાઈ હશે તો ફટાફટ તમે એના દાણા કાઢી શકશો। તો તમને આ રીત કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો, અને જો તમે કોઈ અલગ રીતે કાઢતા હોય તો પ્લીઝ મને એ પણ કમેન્ટ કરીને જણાવજો। તો આ રીત સારી લાગી હોય તો ફ્રેન્ડ્સમાં શેર પણ કરી દેજો અને લાઈક પણ કરી દેજો, અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને બેલ આઇકન ચોક્કસ દબાવી દેજો। તો આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે। ત્યાં સુધી બાય બાય, થેન્ક યુ, જય શ્રી કૃષ્ણ।